દિવાળીના તહેવારોને ધ્યાનમાં રાખી પાયલ એજ્યુકેશન ટ્રસ્ટે કારેલીબાગ સ્પંદન સ્કૂલમાં મંદબુદ્ધિના બાળકો સાથે ફાઇલો તથા મીણબત્તી બનાવવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ સમાજ ઉપયોગી કાર્યક્રમમાં ચિંતક અને વિચારક ગુણવંત શાહ તથા સ્વામી સચ્ચિદાનંદ સ્વામી ઉપસ્થિત રહ્યા હતા. દાન આપવાનું પણ બંધ નહીં થાય, કારણ કે આપણા સમાજને દાન આપવાની બીજી આકર્ષક જગ્યાઓ મળે છે. તમે કોઈ પણ જગ્યાએ મંદિર બાંધો તો યાદી લાંબી થતી જશે. આપણે મંદિરને સિમેન્ટ અને ચૂના સાથે જોડી દીધું છે. કોઈ માણસને જખમ પડે, એ જખમ પર મલમ ચોપડનારો મલમ ચોપડે, તે જગ્યાએ એક સૂક્ષ્મ મંદિર ઉભું થતું હોય છે, ઉભી નીકળતું હોય છે. માનસિક ક્ષતિગ્રસ્ત બાળકો માટે તૈયાર કરવામાં આવેલ ફાઇલો તથા મીણબત્તીના સ્ટોકને વેચાણ અર્થે બજારમાં મૂકવામાં આવશે અને જે ફાયદો થશે તે સ્પંદન સ્કૂલના વિદ્યાર્થીઓના હિત ઉપયોગી માટે દાનમાં આપવામાં આવશે તેમ આયોજક બંકિમ શાહે જણાવ્યું હતું. સ્કૂલ જે છેલ્લા 37 વર્ષથી ધ બનિયન સિટી જેસીઝ એજ્યુકેશન ટ્રસ્ટના બેનર હેઠળ ચાલે છે, ત્યાં આગળ મંદબુદ્ધિના બાળકોને ડેવલપ થવા માટેની આ એક સંસ્થા છે. અહીંયા અત્યારે 170 બાળકો આ લાભ મેળવી રહ્યા છે. આજરોજ શ્રીમતી મીતાબેન અને શ્રી અજયભાઈ પટેલ દ્વારા સ્પોન્સર કરાયેલ તેમની બાળકીના નામનું પાયલ લર્નિંગ સેન્ટરનું ઓપનિંગ સ્વામી શ્રી સચ્ચિદાનંદજી અને ડૉક્ટર શ્રી ગુણવંતભાઈ શાહ દ્વારા કરવામાં આવેલ અને અહીંયા આગળ જે બાળકો ભણવામાં એકદમ પાછળ છે, જે લોકોને ભણવામાં તકલીફ પડી રહી છે, તેવા બાળકોને અહીંયા લર્નિંગ સેન્ટરમાં કેજી સેક્શનમાં એડમિશન આપવામાં આવશે. ત્યારબાદ કેજી સેક્શન સિનિયરમાં આપવામાં આવશે. સાથે સાથે અહીંયા આગળ દરેક બાળકોનું તેમજ તેમના માતા પિતાઓનું કાઉન્સેલિંગ કરવામાં પણ આવશે, જેથી તે લોકો સંકોચ વિના ઘરની બહાર પોતાના બાળકને લઈ આવે